हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું મેથીના ગોટા પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે એકદમ જાળીદાર મસ્ત મજાના ગોટા બનાવવા માટે 5 ટિપ્સ તમારે ધ્યાનમાં રાખવાની છે, જે સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં હું તમને જણાવતી રહીશ। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો રીમઝીમ વરસતા વરસાદમાં બનાવીએ પોચારું જેવા મેથીના ગોટા। મેથીના ગોટા બનાવતા પહેલાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે। એના માટે 2 ચમચી સૂકા ધાણા લીધા છે। સૂકા ધાણા ખાંડણીમાં ઉમેરશું, સાથે 1 ચમચી વરિયાળી અને 1 ચમચી કાળા મરી। નંગમાં જોઈએ તો 25 થી 30 નંગ છે। ત્રણેય વસ્તુ આપણે દરદરી ખાંડી લેશું। અહીંયા આ રીતે આપણે દરદરો મસાલો ખાંડી અને તૈયાર કરી લીધો છે। મસાલો એક પ્લેટમાં લઈ લેશું। મસાલો સાઈડ પર રાખી દેશું અને હવે લોટ જોઈ લઈએ। અહીં અમે 2 કપ ચણાનો લોટ ચાળીને લીધો છે। ચણાનો લોટનો ઉપયોગ કરતાં પહેલાં ચાળી લેવો ખાસ જરૂરી છે। લોટ ચાળેલો હશે ને તો તમારું ભજીયાનું બેટર એકદમ સરસ સ્મૂથ તૈયાર થશે અને ભજીયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થાય એ માટે 2 ચમચી જેટલો સૂજી ઉમેરશું। ભજીયા સોફ્ટ અને સ્પોન્જી બને એ માટે પહેલી ટિપ્સ છે કે ચણાનો લોટ ચાળીને લેવાનો છે અને એની સાથે 2 થી 3 ચમચી જેટલો સૂજી રવો ઉમેરવાનો છે। થોડો સૂજી રવો ઉમેરશો ને એટલે ભજીયા અંદરથી એકદમ સરસ સોફ્ટ બનશે, જાળીદાર બનશે અને ઉપરનું પણ સરસ ક્રિસ્પી બનશે। સાથે આપણે તૈયાર કરેલો મસાલો ઉમેરવાનો, જેથી ભજીયાનો સ્વાદ ડબલ થઈ જાય। મેથીના ગોટામાં આજે સ્ટેપ બાય સ્ટેપ તમને બધી જ માહિતી આપીશ, જેથી તમે પહેલી વખત બનાવતા હશો ને તો પણ તમારા મેથીના ગોટા એકદમ પરફેક્ટ બનશે। હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને થોડી હિંગ પણ ઉમેરી દેશું। ભજીયામાં હિંગનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે થોડી હિંગ ખાસ ઉમેરવાની। એની સાથે જ મેં 6 થી 7 કળી લસણ અધકચરું ખાંડી લીધું છે। તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું, બાકી મેથીના ગોટામાં લસણનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે। હવે ગોટાનો લોટ બાંધવા માટે અહીંયા મેં 1 કપ ખાટી છાશ લીધેલી છે। ફ્રેન્ડ્સ, તમે ક્યારે છાશ ઉમેરીને મેથીના ગોટા બનાવ્યા છે? એક વખત તમે છાશ ઉમેરીને મેથીના ગોટા બનાવો, આજ સુધીના બધા જ ગોટાનો તમે ટેસ્ટ ભૂલી જશો, એટલા મસ્ત આ મેથીના ગોટા તૈયાર થશે। ટિપ્સ નંબર 2, મેથીના ગોટાનો લોટ બાંધવામાં આંગળાનો ઉપયોગ કરી અને આ રીતે લોટ ખાલી આપણે ભેગો કરવાનો છે। ટિપ્સ નંબર 3 કે મેથીના ગોટાનો જ્યારે લોટ બાંધો ને ત્યારે એકે હારે પાણી ક્યારેય નહીં ઉમેરી દેવાનું। થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટ આ રીતે આંગળાથી ભેગું કરતું જવાનું। આંગળાને પણ બિલકુલ પ્રેશર આપવાનું નથી। જો તમારા મેથીના ગોટા તમારે એકદમ સોફ્ટ અને જાળીદાર બનાવવા હોય ને તો આ ટિપ્સ બધી ધ્યાનમાં રાખજો, જેથી પહેલી જ વખતમાં તમારા ગોટા પરફેક્ટ તૈયાર થાય। અહીંયા મેં લોટ ભેગો કરી લીધો છે અને અત્યારે આ રીતે થોડોક થીક રાખેલો છે, કારણ કે આમાં આપણે જે મેથી ઉમેરશું ને તો મેથીનું પણ પાણી હોય છે। લોટ જો પહેલાં જ તમે ઢીલો કરી દેશો ને તો તમારા ભજીયા સરસ ગોળ તૈયાર નહીં થાય। હવે આમાં આપણે મરચાં ઉમેરશું। તો અહીંયા મેં 3 નંગ મરચાં આ રીતે બારીક સમારીને લીધા છે। મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો। સાથે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને 1 કપ બારીક સમારી અને ધોયેલી મેથી ઉમેરી દેશું। અત્યારે તમને મેથીનું પ્રમાણ વધારે લાગતું હશે, પણ લોટ સાથે મિક્સ થશે ને એટલે મેથીનું પ્રમાણ પરફેક્ટ થઈ જશે। અને હવે મેથી, કોથમરી અને મરચાં આપણે લોટ સાથે સરસ મિક્સ કરી લઈશું। હવે અહીંયા આપણે મેથી, મરચાં અને કોથમરી ત્રણેય મિક્સ કરી દીધા છે, તો બેટર થોડું થીક લાગે છે। હવે આપણે 2 ચમચી જેટલું જ પાણી ઉમેરી અને ફરી પાછું મિક્સ કરી દઈશું। તો અહીંયા તમે જુઓ કે 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે અને આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે। જો તમે પહેલી જ વખત મેથીના ગોટા બનાવો તો બેટર તમારું પરફેક્ટ થયું છે એ કઈ રીતે ખબર પડે? તો એના માટે લેવાનું છે થોડું બેટર। અહીંયા થોડું બેટર લીધું, એક પ્લેટ ઉપર રાખશું। અહીંયા તમે જુઓ કે બેટર આપણે જે રીતે મૂકેલું છે ને એ સ્થિતિમાં બેટર છે। ડીશ હું ત્રાસી કરું તો બેટર બિલકુલ રેલાતું નથી। આ પરફેક્ટ નિશાની છે કે તમારું ભજીયાનું બેટર કમ્પ્લીટ તૈયાર થયેલું છે। હવે
ભજીયા બનાવી લઈએ. ટિપ્સ નંબર 4, આપણે લોટ 2 કપ અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ લીધો હતો. તો 250 ગ્રામ લોટ સાથે આપણે કેટલા કુકિંગ સોડા ઉમેરવા એ ખાસ મહત્ત્વનું છે. અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલા જ કુકિંગ સોડા લીધા છે. જો તમારા ગોટામાં કુકિંગ સોડાનું પ્રમાણ વધી જશે ને તો પણ ભજીયા તમારા લાલ થઈ જશે. કુકિંગ સોડા બેટર સાથે ઉમેરી દેશું અને કુકિંગ સોડાની ઉપર જ આપણે એક નાનો ચમચો અને ચમચીના માપ પ્રમાણે જોઈએ તો 3 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરવાનું અને કુકિંગ સોડાને બેટર સાથે સરસ મિક્સ કરી લેવાનું. ભજીયા ઘણી વખત ઠંડા થયા પછી કડક થઈ જતા હોય અને મોઢામાં ડૂચો વળતો હોય ને તો આ ટિપ્સ તમારા માટે ખાસ કામની છે. થોડું તેલ ઉમેરી દેશો ને એટલે ભજીયા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે. અને તેલ સાથે કુકિંગ સોડા આ રીતે મિક્સ કરીને કરશો ને એટલે બેટરમાં કુકિંગ સોડા સરસ મિક્સ પણ થઈ જશે, જેથી ભજીયા બિલકુલ લાલ નહીં થાય. અહીંયા તમે જુઓ કે કુકિંગ સોડા ઉમેરતા બેટરનો કલર લાઇટ પણ થઈ ગયો છે અને બેટર ફ્લપી પણ થઈ ગયું છે. હવે અહીં આપણું બેટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. ટિપ્સ નંબર 5, ભજીયા બનાવવા માટે તમારે તેલનું ટેમ્પરેચર કેવું હોવું જોઈએ? તો આપણે થોડું બેટર તેલમાં ઉમેરશું. અહીંયા તમે જુઓ કે તેલમાં મૂકીને તરત જ બેટર આપણું ઉપર નથી આવતું. તેલનું ટેમ્પરેચર સપ્રમાણ હશે ને તો જ તમારા ગોટા પરફેક્ટ થશે. તમે જોયું ને કે થોડી વાર રહીને તેલમાં ઉમેરેલું બેટર ઉપર આવ્યું. તેલનું ટેમ્પરેચર આટલું જ હોવું જોઈએ. ફાસ્ટ તેલે જો તમે ભજીયા તળશો ને તો તમારા ભજીયા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. હવે આપણે ભજીયા બનાવી લઈએ. ભજીયાનું બેટર હાથમાં લેવાનું, અંગૂઠાની મદદથી આ રીતે તેલમાં મૂકી દેવાનું. આ રીતે બેટર લઈ અંગૂઠાની મદદથી પ્રેસ કરશો ને એટલે તમારું ભજીયું એકદમ ગોળ જ થશે. તમે અહીંયા જોઈ શકો છો કે ભજીયા તેલમાં મૂકતા જ એની મેળે ઉપર આવવા માંડ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બેટર થોડું મૂકેલું તે છતાં પણ ભજીયા એકદમ ફૂલીને ડબલ થાય છે. થોડી જ વારમાં ભજીયા સરસ તળાઈ ગયા છે. તેલમાંથી બહાર કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ તેલ ભરાયા વગરના કોરા ભજીયા તૈયાર થયા છે. ભજીયામાં બિલકુલ તેલ નથી દેખાતું. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ, વિડીયોમાં તમને નજીકથી બતાવી દઉં. તો આ રીતે બાકીના બધા જ મેથીના ગોટા તૈયાર કરી લેશું. ગરમા ગરમ મેથીના ગોટા સર્વ કરીએ. મેથીના ગોટા સાથે તળેલા મરચાં પણ સર્વ કરશું. તો તૈયાર છે તેલ ભરાયા વગરના એકદમ કોરા મેથીના ગોટા. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જાડી જોઈ શકો છો. એકદમ સોફ્ટ જાળીદાર ગોટા તૈયાર થયા છે અને થોડો રવો ઉમેરવાથી ઉપરનું પડ થોડું ક્રિસ્પી થશે અને અંદર જાળીદાર થશે. સાથે મેં અહીંયા ધાણા ફુદીનાની ચટણી સર્વ કરેલી છે. તમે તમારા મનપસંદ ડીપ સાથે આ ગરમા ગરમ મેથીના ગોટા સર્વ કરી શકો છો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે બનેલા પોચા રૂ જેવા મેથીના ગોટાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.